હેલો, હું શ્રી મેર કિચનમાંથી આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌને મારા ઘણા બધા સીતારામ. તો આજે આપણે જે વાનગી લઈને આવ્યા છે એ મિલ્ક પાવડરની બરફી છે. તો તેના માટેની જે પણ સામગ્રી છે તે ચલો આપણે જોઈએ. તો સૌપ્રથમ મેં એક બાઉલ ભરી અને અહીંયા મિલ્ક પાવડર લીધો છે. ત્યાર પછી મેં અહીંયા ઘી લીધું છે મેલ્ટેડ અને ખાંડ લીધી છે. થોડો ફૂડ કલર લીધો છે. ડેકોરેશન માટે આપણે બદામની કતરણ લીધી છે અને આ આપણે વેનીલા એસેન્સ છે. તો ચાલો બનાવીએ. ઝટથી ઝટ બનતી આવા વેરાયટી છે અને તો ચાલો આપણે બનાવીએ. તો સૌપ્રથમ મેં આ ખાંડ છે એને હું અહીંયા બકડિયામાં લઉં છું અને ત્યાર પછી આપણે એની અંદર થોડું પાણી એડ કરીએ. ચાસણી બનાવવાની છે તો ચાલો આપણે એની તૈયારી કરીએ. અહીંયા મેં ખાંડ અને પાણી લીધું છે તો હવે આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરીએ છીએ. થોડું એમ જ આપણે ખાંડ ડૂબે એટલું પાણી આપણે લેવાનું છે. તો હવે આપણે જે આ મિલ્ક પાવડર લીધો છે એને આપણે બાઉલમાં એડ કરીએ છીએ અહીંયા અને ત્યારબાદ જે આપણે આ ગરમ કરી અને ઘી લીધું છે એનો ઉમેરો કરીએ છીએ આની અંદર. થોડું થોડું કરી અને આપણે એનો ઉમેરો કરતું જવાનું છે, એકી હારે નથી નાખવાનું. આમાં આપણે એક ડ્રોપ લઈ અને હવે જોશું. આપણો એક તાર બનતો બનતો અટકી જાય છે. બસ આટલી જ આપણે આ ચાસણી લઈ આવવાની છે. તો હવે આપણે અહીંયા જે મિલ્ક પાવડર આપણે ઘી હારે મિક્સ કરી અને રાખ્યો છે એનો ઉમેરો કરીએ છીએ અહીંયા આપણે અને ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે અને થોડી વાર પછી આપણે એને બંધ કરી અને ફરીથી પાછો ચાલુ કરશું ગેસને. અત્યારે આપણે હાવ સ્લો ફ્લેમ રાખી છે અહીંયા. તો અહીંયા મેં ગેસની ફ્લેમ સાવ બંધ કરી છે અને પહેલાં આપણે મિક્સ કરી લઈએ. ત્યાર પછી પાછું ફરીથી આપણે સ્લો ગેસ રાખી અને હલાવશું. તમે જોઈ શકો છો આ રીતના. જો આપણે ઘી મિક્સ કરેલું હોય તો લમ્સ નહીં પડે. તો સરખી રીતના આપણે ઘી મિક્સ કરી અને ઉપયોગમાં લઈ લેવાનું છે. તો ફરીથી આપણે ગેસને ચાલુ કર્યો છે અને એકદમ સ્લો રાખ્યો છે અને આ રીતના આપણે હલાવતું રહેવાનું. તો તમે જોઈ શકો છો સાઈડ છોડી દીધી છે આપણે આ જે મિલ્ક પાવડર છે એને. તો આ કન્ડિશનમાં આવે ત્યારે આપણે ગેસની ફ્લેમને સાવ બંધ કરી દઈએ અહીંયા અને તમે જોઈ શકો છો એકદમ અલગ પડી જાય છે. અને આપણે દિવાળી ઉપર અને જે નવરાત્રિ ઉપર પણ માતાજીનો આનો પ્રસાદ આપણે ધરાવી શકીએ છીએ અને સરસ મજાની ઘરે બનતી આ વેરાયટી છે. તો આપણે બહારથી લઈ આવ્યા કરતાં આ રીતના કેમ ઘરે ન બનાવીએ અને વળી પાછી આ જલ્દી બનતી છે એમ. તો આપણે ગેસને બંધ કર્યા પછી પણ થોડી વાર એને હલાવતું તો રહેવાનું, કારણ કે આપણી જે બકડિયું છે અથવા પેન હોય તો એ ધકતું જ હોય છે. અને તમને એમ થાય કે આમાં આપણે ચેક કરવામાં નથી આ રીતના મેળ આવતો કે હાલો ભાઈ આ રીતના થઈ ગયું છે, સાઈડ છોડી દીધી છે, તો પણ ફરીથી જો તમારે એ રીતના કરવું હોય તો આમ તમે થોડું લઈ અને આ રીતના કરશો તો આ રીતના એક પીસ પડવાની લાયક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. તો મેં અહીંયા ઘીથી ગ્રીસ કરી અને આ સ્ટ્રે રાખી છે તો એની અંદર આપણે લઈ લઈએ અને અડધું જ લેવાનું છે. અડધામાં આપણે કલર એડ કરવાનો છે. જો તમારે કલર એડ ન કરવો હોય તો તમે ના પણ કરી શકો,
એ કોઈ કમ્પલસરી નથી કે તમારે કલરને એડ કરવો, આ તો સારું લાગે એમ. તો હવે આપણે જે ફૂડ કલર લીધો છે એની અંદર આપણે 1 ચમચી દૂધનો ઉમેરો કરીએ કે આપણો કલર મેલ્ટ થઈ જાય અને મિક્સ પણ થઈ જાય. તો આપણે અહીંયા 1 ચમચીથી પણ ઓછું દૂધ લઈ અને હવે આપણે આ કલરને એકદમ મિક્સ કરી નાખીએ. તો હવે આપણે જે મિશ્રણ રાખ્યું છે એની અંદર આપણે થોડો ફૂડ કલર એડ કરીએ અહીંયા અને ફરીથી આપણે એને એકદમ મિક્સ કરી લઈએ. આપણે કલર મિક્સ કર્યો છે એ મિશ્રણને હવે આપણે અહીંયા લઈ લઈએ કે આપણે ડબલ લેયર કરીએ તો સરસ કલર દેખાય. તો તમે જોઈ શકો છો આપણે ડબલ લેયર વાળી આ બરફી આપણે અહીંયા રેડી કરી છે અને હવે થોડું ઠરી જાય પછી આપણે એના પીસીસ કરી લઈએ. આપણે જોઈ શકીએ છીએ કે આપણે એકદમ બરફી સેટ થઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે મનગમતા પીસ પાડી લઈએ. તમને જે પણ પસંદ આવતા હોય એ રીતના તમે પીસને પાડી શકો છો. હું અહીંયા ચોરસ પીસ કરું છું. આપણે આ પીસ કરી અને પછી આપણે બદામની કતરણને આપણે ડેકોરેટમાં મૂકીએ, કારણ કે જે આપણે પીસ કરતા હોય ત્યારે થોડુંક આમ આડું આવે તો એ પીસ નથી બરાબર બનતા. તો આ રીતના આપણે ફરીથી પછી માથે ડેકોરેટ કરી દઈએ બદામની કતરણને. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો, અહીંયા પિસ્તા, કાજુ. તો આપણે તમે જોઈ શકો છો હવે આપણે અહીંયા સર્વિંગ પ્લેટમાં આપણે બરફીને અહીંયા આપણે લઈ લઈએ છીએ અને બહુ સરસ બને છે. તમે ચોક્કસથી બનાવજો. તમે કંદોઈને દુકાનેથી લઈ આવો એના કરતાં પણ બહુ સરસ બને છે ખાવામાં, જોવામાં અને બધી રીતના આપણે આ પસંદ આવે એવી અને બહુ સરસ બને છે અને જલ્દી બનતી છે. તો તમે ચોક્કસથી બનાવજો અને જો તમને મારી આ ડીશ પસંદ આવતી હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. અને જો કોઈ પણ તમે આ ચેનલ ઉપર નવા હોય તો બેલ આઇકોન દબાવવાનું ચૂકતા નહીં. અને જો તમે જોઈ શકો છો અહીંયા આપણે આ બરફી છે એને આ રીતના ડબલ લેયર જોઈ શકો છો, એકદમ સરસ મજાનું. તમને 2 કલર પસંદ ન હોય તો તમે સિંગલ કલરમાં પણ આને બનાવી શકો છો. તો આ રીતના સરસ મજાની બરફી મેં બનાવી છે. તો આપણે ફરી મળ્યા નવી રેસીપીમાં. થેન્ક યુ, ટેક કેર.